बालक के सर पे गुरु हाथ रहे तेरा, गुरु ऐसे विनय दे दे, गुणगान करूं तेरा। इस पवित्रता मनुष्यता की शान है, पवित्रता मनुष्यता की शान है, पवित्रता मनुष्यता की शान है, पवित्रता मनुष्यता की शान है। जो मन वचन कर्म से पवित्र हो, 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 वो चरित्रवान ही यहाँ महान है, वो चरित्रवान ही यहाँ महान है, वो चरित्रवान ही यहाँ महान है, वो चरित्रवान ही यहाँ महान है। पवित्र तन रखो, पवित्र तन रखो, पवित्र मन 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 रखो। कहियो निज शुद्धता ते पामे ते पंथ समझाव्यो संक्षेपमा, सकल मार्ग निर्ग्रंथ। धून बोलिया तेनो जी अर्थ है, एज आ गाथानो अर्थ छे, अने एज अंग्रेजीमां कहेवत छे, द पाथ ऑफ प्युरिफिकेशन इज द पाथ ऑफ साल्वेशन। द पाथ ऑफ प्युरिफिकेशन मीन्स द पाथ ऑफ सेल्फ प्युरिफिकेशन इज द पाथ ऑफ साल्वेशन। पण ए प्राप्त केवी रीते करवो ए माटे आ काव्य छे। જ્યાં સુધી આપણા જીવનમાં સૂક્ષ્મ દ્રષ્ટિનો ઉદય ન થાય, દિવ્ય દ્રષ્ટિનો ઉદય ન થાય, સત્પાત્રતા અને સદગુરુના બોધના યોગે શરીર થી પાર, ઇન્દ્રિયો થી પાર, વાણી થી પાર, શ્વાસો શ્વાસ થી પાર, અને મનના વિકલ્પો અને બુદ્ધિ થી પાર, એવું ચૈતન્ય તત્વ, એવું પરમાત્મ તત્વ, એવા હૃદય મંદિરમાં વિરાજમાન ચૈતન્ય દેવ એની દ્રષ્ટિ ન આવે ત્યાં સુધી મોક્ષનું દ્વાર ખુલતું નથી। મોક્ષ એટલે આનંદ। ઘણા કે મોક્ષ એટલે શું? મોક્ષ એટલે ટુ એક્સપિરિયન્સ ડિવાઇન નોલેજ એન્ડ ટુ એક્સપિરિયન્સ ધ સુપર સેન્શિયસ બ્લિસ, ટુ એક્સપિરિયન્સ ડિવાઇન નોલેજ એન્ડ ટુ એક્સપિરિયન્સ ધ સુપર સેન્શિયલ બ્લિસ એન્ડ ના મોક્ષ,
એ મોક્ષ અહીંયા જ થાય છે, પહેલા અંશ પહેલા અહીંયા જ થાય છે મોક્ષ, અને પછી ધીમે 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 એ બીજનો ચાંદ જેવી રીતે ઓટોમેટિક પૂનમનો ચાંદ બને છે, સુદ હોય તો. સુદ એટલે અજવાળી, અજવાળી હોય તો બીજ, પછી ત્રીજનો ચાંદ એનથી મોટો જ હોય, પછી ચોથનો હોય, પછી પાંચમનો હોય, પછી છઠનો હોય. કે સાહેબ પછી પૂનમ પછી શું? કે અહીંયા પૂનમ પછી કંઈ હોતું જ નથી, એટલે એને મોક્ષ કહે છે. કોઈ એમ કે પૂનમ થાય પછી સાહેબ અંધાર્યું આવે ને, કે અમારે ઘેર અંધાર્યું ના આવે. અમારે ઘેર એટલે અમારા સ્વામીને ઘેર, ત્યાં એક જ છે, અજવાળ્યું જ અજવાળ્યું, એટલે એને મોક્ષ કહે છે. દુનિયામાં અજવાળ્યું હોય ને અંધાર્યું જ હોય, એનું નામ સંસાર. અને મોક્ષ એટલે અજવાળ્યું જ અજવાળ્યું, પછી મોક્ષ, પછી કોઈ દાડો અંધાર્યું આવે તે કેમ નથી આવતો? કે આપણે સ્થૂળ દ્રષ્ટિ વાળા છીએ, આપણે સ્થૂળ દ્રષ્ટિ વાળા છીએ, ચામડાની આંખોથી જોઈએ છે. અનેક જન્મના સંસ્કાર છે ને, અનેક જન્મના સંસ્કાર છે. કીડી મકોડા હતા ત્યારે એ રીતે જોતા હતા, મચ્છર માખી થયા ત્યારે એ રીતે જોતા હતા, ઉંદર ખિસકોલી થયા ત્યારે એ રીતે જોતા હતા, બિલાડી કુતરા થયા ત્યારે એ રીતે જોતા હતા, અને વાઘ સિંહ ને હાથી થયા ને વેલ માછલી થયા તો એ રીતે જ જોતા હતા. દુનિયામાં કહેવત છે, સાહબ મેં આદત સે મજબૂર હું, મેં જાનતા હું કે શરાબ બહોત ખતરનાક હૈ, ફિર મેં આદત સે મજબૂર હું. દુનિયામાં એવું કહેવાય છે. આપણે બધા પણ પૂર્વના કુસંસ્કારોની આદતથી મજબૂર છીએ ને, તે દુઃખી છીએ. પણ હવે આ મનુષ્ય ભાવ અને એમાં સંતોનો સમાગમ અને એમાં સ્થિર બુદ્ધિ મળી તો હવે જલ્દી જલ્દી કામ કરી લઈએ, કારણ કે થોડાક જ વર્ષ બાકી છે. 30-40-50 વર્ષ એ મોટો ગાળો નથી, 30-40-50 કે 60 વર્ષ એ બહુ નાનો ગાળો છે. જે મહાભારત કામ કરવું છે એ માટે સમય બહુ ઓછો છે, અને એ સમયની અંદર સત્પાત્રતા સહિત સદગુરુનો બોધ, સત્યનો બોધ, શાશ્વત આનંદની પ્રાપ્તિ માટેના માર્ગનો બોધ મેળવી લઈએ, મેળવીને એને આત્મસાત કરી લઈએ, મેળવી અને એને આત્મસાત કરી લઈએ. બાબલાને તમે ચોકલેટ ખાવા આપી એટલાથી કઈ એનું પેટ ન ભરાય, પણ બાબલાને જે ચોકલેટ આપી એ બાબલો બહારનું પેલું એનું પેકિંગ ખોલે, પછી અંદર પેલો બટર પેપર હોય ચોંટાડેલો ચોકલેટને એ ખોલે, પછી એ ચોકલેટ મોઢામાં મૂકે ત્યારે એને સ્વાદ આવે, અને એવી તમે મિલ્કની કેડબરી કે એવી કોઈ આપી હોય કે અમૂલની ચોકલેટ આપી હોય ને મોટી હોય તો એનું પેટ જેટલું ખાય એટલું પેટ ભરાય. એમ આપણે સત્સંગ કરીએ, સારું સાંભળીએ, પણ જો એને આત્મસાત ન કરીએ તો કામ થાય. એમ અહીંયા પદ્મા કહે છે. આટલું બધું જગતના મનુષ્યો ધર્મ કરે છે, દેખાય કે મંદિર જાય છે, દેરાસર જાય છે, પૂજા કરે છે, આટલા નિયમ લે છે, ઉપવાસ કરે છે, હા આટલું જે પણ કંઈ કરતા હોય તે ત્યાગી હોય તો આટલો કેશ લોજ કરે છે ને, આટલા વિહાર કરે છે ને, આટલા ઉપવાસ કરે છે ને, આટલો સંયમ પાળે છે. અંદરમાં ખાલી ખમ છે. કેમ?
તારું સાધનારૂપી જીવન વોર વગરની જાન જેવું છે. તારું સાધનારૂપી જીવન તે વોર વગરની જાન જેવું છે. ઘણા બધા બેન્ડ વાળા આવ્યા, ઘણા બધા હાથી ને ઘોડા આવ્યા અને રોથ આવ્યા અને આ બહેનો બધી બેડું લઈને આવી ને બધું આવ્યું કે શું છે આ, કોને લાગે છે, કોને એ ખબર નથી. વર નથી, વર એટલે માયલો જે ચૈતન્ય દેવ છે. આ આપણા ભારતીય સંસ્કૃતિ, ભારતીય અધ્યાત્મનો આ કેન્દ્રીય વિચાર છે. જ્યાં લગી આત્મા તત્વ ચિન્હ્યો નહીં ત્યાં લગી સાધના સર્વમુક્તિ. જબ જાન્યો નિજ રૂપ કો તબ જાન્યો સબ લોક, ઓર નહીં જાન્યો નિજ રૂપ કો સબ જાન્યો સો ફોક. એકેન જ્ઞાતેન સર્વમ વિજ્ઞાતમ ભવતિ, એવું ઉપનિષદ કહે છે. એટલે આવું બધું પોતાની વાત કરે છે કે ચરમ ચક્ષુ તોય અખંડ અંધાપો. લો, આંખો તો બરાબર છે, કેટરેક્ટ નથી ને બધું બરાબર છે, તોય પણ મને કઈ દેખાતું નથી. કારણ કે દેખનારા પ્રત્યે દ્રષ્ટિ ખુદી ગઈ. આંખો જોતી નથી, આંખો તો બારી છે. આપણે એની બહાર જોઈએ તો આ બારી જોવે છે કે આપણે જોઈએ છે. અહીંયા આ બારી છે, આ કોઈ ઉગાડી નાખે અને આપણે બહાર જોઈએ તો કોણ જોવે છે? બારી જોવે છે. આ તો બારી છે, બારી પોતે કઈ જોઈ શકે? અંદરમાં જે જોનારો છે એ. એટલા માટે એને આગળ પાછા કહે છે કે આખી અવનીના તીર્થોમાં ભટક્યો ને નદીએ નદીએ હું નાહ્યો, મંદિરે મંદિરે દીપક જલાવ્યા તોય લાધ્યો ન સામો કિનારો. કે અંતરની જાગૃતિ, આત્માની જાગૃતિ, સ્વની સજગતા ન હોય તો કાર્ય થાય નહીં. શરીરથી ગમે તેટલું કરે, એટલે ઘણા ઉપવાસ, તાપ, ત્યાગ, વનવાસ, આસન વગેરે બધું કરે. એમાં જટાબટા આવી ગઈ, ધૂપ અને રખ્યા બખ્યા ચોળે, જટા વધારે, દાઢી વધારે, બધું કરે. અને વાણીથી 12-15 ભાષાઓ જાણીને હજારો માણસોને પોતાના પ્રવચનમાં સ્તબ્ધ કરી નાખે, પણ અંદરમાં પોતે તો કોરો ને કોરો. કારણ કે જાણનાર ને જાણ્યો નથી ત્યાં સુધી બધું જાણેલું નકામું છે. જાણનાર ને જાણ્યો નથી ત્યાં સુધી જાણેલું તે બધું અજ્ઞાન છે. એમ અહીંયા કહે છે આગલી કડીમાં. જ્ઞાનના ગ્રંથો મેં સેવ્યા નિરંતર ને યોગનો સંગ મેં સાધ્યો, ભક્તિના ભાવમાં ભાન ભૂલ્યો તો એ મટ્યા નહીં મનના વિકારો. ત્યાં આગળ મહાવીર ભગવાન એને ઉપયોગ કહે છે, ઉપયોગ કહે છે, આત્મ જાગૃતિ કહે છે. કૃષ્ણ ભગવાન એને પ્રેમ અથવા ભાવ કહે છે. ગીતામાં એક શ્લોક આવે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છ. શબરીબાઈ જીતી કેમ ગયા? એમની પાસે તો પૈસો નહોતો, બંગલા મોટરે નહોતા, કોઈ એવા રેશમની સાડીઓ નહોતી, કોઈ એટલા બધા રૂપાળાય નહોતા શરીરથી. હા, એવા કોઈ નાગર બ્રાહ્મણ કે સિસોદિયા રજપૂતે નહોતા, આરસના મહેલમાં નહોતા રહેતા. ભગવાનને કઈ મહેસૂબ ને ગુલાબ જાંબુ ને એવું બધું એ નહોતા લઈ ગયા. ભાવ સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ. એટલે જ ચંદનમાળા જીતી ગયા
राजा महाराजा नगर सेठ मोटी मोटी सेठाणियो सोना ना थाल लेने बदा उभेला के महिर भगवान तो अमार त्या जाहर लेने महिर भगवान तो अमार त्या जाहर लेने पर भगवान के सोना नी थाली नहीं जोता ने महसूब छे के इन जत आंखों में प्रेम केतलो हृदय में भाव क्यों आंखों में प्रेम केतलो हृदय में भाव केतलो ए प्रमाण भगवान जुए छे आ कोई दुनिया ना पेला नहीं तथा कथित आपने शब्द ना वापरो कोई ने मांडे नहीं तो आपने साधना करिए छे भगवान की भक्ति करिए छे सत्संग करिए छे दान थोड़ो दईए छे नियम थोड़ो पाळीए छे पण आ बधु हूँ शा माटे करू छू अने ए बधु करवाथी मने फळ मळ्यु शू फळ आवे ए लई अने पछी आदरणीय शिमणि भाई आपणने Do I experience peace of mind and bliss of soul by undertaking all these religious practices? Do I experience peace of mind and bliss of soul? ધર્મ ઉધાર નથી. ખરો ધર્મ કરનારા તો સમ્રાટ, મહાન સેનાપતિ, મોટા નગર છે. તમારા તો 10-20 કરોડ છે, 25-50 કરોડ છે. એમાં તો તમે કહો સાહેબ મને ઓળખતા નથી. હે, આ જીવ એટલો કુવાના દેડકા જેટલો છે કે એમ મને સાહેબ મને ઓળખો છો તમે? હું કઈ તમારી જેવો રૂપેડીમાં કમાતો નથી. હા, એક્સપોર્ટ હાઉસીસ છે મારા, ડોલર ને પાઉન્ડમાં કમાઉં છું. એક અલ્પ પુણ્ય નો ઉદય તે મોટા ભાગે તો પાપાનું બંધી પુણ્ય નો ઉદય છે. મારા સ્વામીને ઓળખે જાણે તો કોણ હતા ને કેવા હતા, પણ એનું ભાગ્ય ક્યાં છે બિચારાનું? કે ભગવાન વિશે જાણે, ઋષભદેવ હોય કે રામ હોય, મહાવીર હોય કે પાર્શ્વનાથ હોય, કૃષ્ણ હોય કે બુદ્ધ હોય, ગુરુદેવ નાનક હોય કે કુનકુંદાચાર્ય હોય, દેવર ઓલ વેરી વેરી ગ્રેટ એકોર્ડિંગ ટુ યોર કેલ્ક્યુલેશન. એટલે કહે છે મને શાંતિનો અનુભવ થાય છે, હું ક્ષમાથી જીવું છું. ક્ષમા એ મારો સ્વભાવ છે. હું નમ્રતાથી હંમેશા વર્તું છું, કારણ કે વિનય તે મારો સ્વભાવ છે. એવી રીતે સરળતા અને સંતોષથી વર્તું છું. આવું બધું હોય અને સત્સંગનો યોગ કરે તો હું શરીર નથી, પણ શરીરમાં રહેલું તે ચૈતન્ય તત્વ છે જે હું ઊંઘી જઉં અને મને સ્વપ્નું આવે ત્યારે જોનારો કોણ છે? એ હું છું. તું તો ઊંઘી ગયો હતો, તું તો ઊંઘી ગયો હતો, પણ સ્વપ્નું આવ્યું ત્યારે તું ઊંઘી ગયો હતો. સ્વપ્નમાં બધું જોયું કોણે, જાણ્યું કોણે? પ્રાતસ્મરામિરુધિ સંસુરદાત્મતત્વમ સચ્ચિત સુખમ પરમહંસ ગતિમ તુરીયમ યત સ્વપ્ન જાગર સુષુપ્તમ વૈતિ નિત્યમ તદ બ્રહ્મ નિષ્કલમહમ ન ચ ભૂત સંગ. તો આપણે એટલું યાદ રાખીએ આ સત્સંગમાં કે આપણું દુનિયામાં ચાલો ચાલો ભાઈ જઈ આવ્યા, ચાલો ચાલો ભાઈ વાતો સાંભળી આવ્યા, બે ત્રણ વાર્તાઓ સાંભળી અને બધું હતું એમનું એમ, એવું નથી. સત્સંગ કરે તો જીવનનું પરિવર્તન થાય, સત્સંગ કરે તો અંતરમાં શાંતિનો અનુભવ થાય, સત્સંગ કરે તો જીવનમાં ક્ષમા, વિનય, દાન, વીરતા અને વિશ્વ મૈત્રી પ્રગટે. આવો આપણા જીવનમાં પ્રગટે સત્સંગ દ્વારા સાચી મનની શાંતિ, આત્માનો આનંદ અને દેહથી ભિન્ન એવું જે ચૈતન્ય તત્વ તે
गुरु गमती धीमे धीमे समझिए, मनुष्य भाव ने सफल करिए। एज अत्यारे अपनी धर्म वार्ता अनुसार छे। सदगुरु देव की ओम। शांत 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 ही।